ॐ नमो नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। शृण्वता स्वकथाः कृष्ण पुण्यश्रवणकीर्तनः हृदयंस्तो भद्राणि विद्युनोति सुहृत्सतां नष्टप्रायेषु अभद्रेषु नित्यं भागवत सेवया भगवती उत्तमं श्लोके भक्तिर्भवति नैष्टिकी। तो આપણે આજે આમ તો શ્રીમદ ભાગવતમ છે ખૂબ જ વાસ્ટ સબ્જેક્ટ છે. એનો જે એક એક આપણે કેન્ટો જોઈએ અને કેન્ટોના અંદર આપણે દરેક અધ્યાય જોઈએ તો એક શ્લોકને લેતા આપણને 1 કલાક જોઈએ. બરાબર, 1 કલાકમાં આપણે ઓછામાં ઓછી વસ્તુ આપણે એક ભાગવતમના એક શ્લોકથી આપણે જાણી શકીએ. પરંતુ અહીંયા ગાડી આપણે દીક્ષાના કોર્સમાં આગળ વધવાના છે તો એ દીક્ષા માટે મેન્ડેટરી છે કે આપણે એટલીસ્ટ ભાગવતમનો એક કેન્ટો તો આપણે વાંચેલો હોવો જોઈએ. તો એ વાંચવા માટે આપણને થોડી ઘણી આઈડિયા આવી જાય એના માટે થઈને અત્યારે આપણે આ ક્લાસીસ છે, અત્યારે કોર્સ છે સ્ટાર્ટ કર્યા છે. તો 1 કલાકના અંદર ખાલી ઉપરનું વિહંગાવલોકન એટલે કે જે પક્ષીનું બર્ડ આઈ જે વ્યૂ હોય એ જ આપણે અહીંયા ગાડી લેવાના છે. તો માટે દરેકે આપણે એ વાંચવું તો રહ્યું છે ને, એટલે પોતાની રીતે પણ વાંચવું પડશે, જોવું પડશે અને સમજવું પડશે. અહીંયા ગાડી આપણે અધ્યાય જે આપણો 10મો છે, ચેપ્ટર 10, એના અંદર 1 થી 36 શ્લોક છે. એના અંદર 1 થી 6 શ્લોકના અંદર મહારાજ યુધિષ્ઠિરનું શાસન કેવી રીતે એમને કર્યું એ છે. પછી 7 થી 19 ના અંદર ભગવાન શ્રી કૃષ્ણની જે દ્વારકાથી આપણે હસ્તિનાપુરથી દ્વારકા તરફ જવા માટે, કારણ કે આનું નામ છે દ્વારકાપરાયણ, શ્રી કૃષ્ણનું દ્વારકાપરાયણ. તો એના અંદર જે હસ્તિનાપુરથી દ્વારકા તરફ જઈ રહ્યા છે તો ત્યારે એમની વિદાય અને ત્યાંના લોકોમાં વિરહ શું છે એના વિશેની ચર્ચાઓ છે. અને 20 થી 31 ના અંદર હસ્તિનાપુરની સ્ત્રીઓ દ્વારા ભગવાનની સ્તુતિ જે ગવાય છે એમના વિશે જે કહે છે એને આપણે સ્તુતિ પણ કેમ કહીશું એ પણ આપણે જોઈશું. અને શ્લોક 32 થી 36 ના અંદર ભગવાન શ્રી કૃષ્ણની દ્વારકા સુધીની યાત્રા વિશેનું આપણને વર્ણન અહીંયા જોવા મળે છે. તો શ્લોક 1 થી 6 તો મહારાજ યુધિષ્ઠિરનું શાસન. તો અહીંયા સૌથી પહેલો જે આપણો શ્લોક છે, ખૂબ સરસ શ્લોક અહીંયા ગાડી સોનક ઋષિએ પૂછ્યો છે. જો આના અંદર કોઈ પણ શ્લોક આપણે લીધો નથી, ખાલી એના અનુવાદ જ લીધા છે. એટલે શ્લોક તમારી પાસે ભાગવતમ હોય તો તમે રિસાઇટ કરી શકો, કારણ કે આપણે શ્લોક રિસાઇટ કરવા જઈશું તો 1 કલાકના અંદર આખું આપણું આ પૂરું થઈ થશે. એટલા માટે આપણે એને રિસાઇટ નથી કરતા, ડાયરેક્ટ શું છે એના અંદર એ જ આપણે જોઈએ છે. તો સોનક ઋષિએ હવે આગળ જેવી રીતે આપણે જોયું અને ગઈકાલે કે મહારાજ યુધિષ્ઠિર છે એ પોતે રાજ્ય એમને મળી ગયું હતું, પરંતુ એ ચલાવવા માટે એટલા એ નતા, બરાબર, કારણ કે એમને દુઃખ હતું કે આ બધું મારા કારણે થયું છે, બધાની હત્યા થઈ છે. તો પછી હવે એમને ભગવાન શ્રી કૃષ્ણ અને એમના ભીષ્મ પિતામહ પાસેથી એમને જ્ઞાન મેળવ્યું, બરાબર. તો આટલું થઈને પછી હવે આ જે વાત જે ચર્ચાઓ, ભાગવતમ શું છે, ચર્ચા છે, બરાબર. સોનક ઋષિ, બરાબર, સોનક મુનિ અને સૂત ગોસ્વામી એ લોકો જે ચર્ચા કરે છે એ ચર્ચાઓ છે આના અંદર. તો હવે સોનક મુનિએ એમને પ્રશ્ન થયો કે પોતાના કાયદેસરનો, પહેલો શ્લોક છે એનો અનુવાદ છે કે પોતાના કાયદેસરનો વારસો આંચકી લેવા ઈચ્છતા દુશ્મનોને મારી નાખ્યા પછી ધર્મ શિરોમણી મહારાજ યુધિષ્ઠિરે પોતાના ભાઈઓની સહાય વડે પ્રજા ઉપર કેવું રાજ્ય કર્યું? અલબત્ત તેઓ મુક્ત હૃદયથી પોતાનું સામ્રાજ્ય ભોગવી શક્યા ન હતા, બરાબર. અહીંયા ગાડી એમને પ્રશ્ન છે કે અત્યારે ધર્મ શિરોમણી, અહીંયા ગાડી શું કીધું છે યુધિષ્ઠિર મહારાજને? ધર્મ શિરોમણી, બરાબર. તો હવે એમને ઈચ્છા છે કે આ લોકોને એમને મારી નાખ્યા, બરાબર. એના અંદર કીધું કે જેટલા આતતાઈઓ દુશ્મનો, આ શ્લોકના અંદર શબ્દ આવે છે આતતાઈ. તો આપણે ભગવદ ગીતાના અંદર જોઈ ગયા ને કે 6 પ્રકારના આતતાઈ છે. એ આતતાઈઓને મારી અને પછી એમને પોતાનું રાજ્ય ફરીથી લીધું અને એના ઉપર એમને કેવી રીતે એમને શાસન કર્યું, એમનું રાજ્ય કેવી રીતે ચાલ્યું હતું, બરાબર ને. તો અહીંયા આગળ બીજી ઘણી બધી ટીકાઓ છે અલગ અલગ આચાર્યો પ્રત્યે કે આ તો ધર્મ શિરોમણી હતા, બરાબર. આમ આપણે જોવા જઈએ તો પોલિટિકલી રીતે જોવા જઈએ તો આતતાઈઓને મારી અને પછી એ સાચું છે કે આતતાઈઓને મારવા જોઈએ, હણવા જોઈએ, આપણે ભગવદ ગીતામાં પણ કીધું છે. પરંતુ જે ધર્મ શિરોમણી છે, જે પોતે ધર્મરાજ છે, તો ધર્મના અંદર તો શું છે, ધર્મ તો આપણને એવું શીખવાડે છે કે અહિંસા ન કરવી જોઈએ. તો અહીંયા ગાડી તો આટલી બધી હિંસા કરી છે, મતલબ હિંસા ન કરવી જોઈએ, અહિંસાના ધર્મ ઉપર ચાલવું જોઈએ. આપણે ધર્મનો મતલબ એવું જ સમજીએ છીએ ને. તો અહીંયા ગાડી ઘણા બધા એવા આચાર્ય છે એમને ટીકા એ પણ કરી છે કે જો એમને કર્યું છે, બરાબર, તો આટલા બધા લોકોને મારીને એ ધર્મરાજ છે તો પછી એને કેવી રીતે રાજ્ય કર્યું, બરાબર. પછી બીજો એક એવી રીતે પણ થઈ શકે કે એ તો આટલા બધા દુઃખી હતા,
બરાબર, કે અત્યાર સુધી એમને બધાને મારી નાખ્યા અને આટલા દુઃખી હતા, તો એક દુઃખી માણસ આટલું બધું રાજ્ય ઉપર રાજ્ય કેવી રીતે કરી શકે? પ્રશ્ન થોડા સમજવા જેવા છે. આપણે રીડિંગ અને આચાર્યો પાસેથી સાંભળીશું અલગ અલગ, તો એ રીતે આપણને ખ્યાલ આવશે કે આ ઘણા બધા જે ક્વેશ્ચન છે એ કઈ અલગ અલગ પ્રકારના છે. તો આટલા કે આપણે જોઈ શકીએ ને કે કોઈ વ્યક્તિ છે, બરાબર, કોઈ ડફોડ વ્યક્તિ છે અને ડોક્ટર બની જાય છે, તો આપણને આશ્ચર્ય થાય કે આ વ્યક્તિ ડોક્ટર બની ગયો તો હવે એ શું કરશે, પેશન્ટ નું શું થશે હવે, બરાબર? તો એક આશ્ચર્ય થાય. તો અહીંયા ગાડી યુધિષ્ઠિર મહારાજ માટે પણ સૌનક મુનિ એ આશ્ચર્ય પ્રકટ કરે છે. એ પ્રશ્ન પૂછે છે કે એમને મુક્ત હૃદયથી પોતાનું સામ્રાજ્ય ભોગવી શક્યા ન હતા, કારણ કે આટલા દુઃખી માણસ તો હવે ને, કારણ કે રાજા પોતે જ દુઃખી હોય, બરાબર, તો એ પછી બીજા પ્રજાનું કઈ રીતે સુખ વિચારી શકશે, હે ને? તો એ રીતે અલગ અલગ આના અંદર પ્રશ્નો છે, બરાબર. એક જ શ્લોકના ઉપરથી ઘણા બધા એની ટીકાઓ છે, લખેલી છે. એ આપણે વધારે ડિટેલમાં નથી જતા, પરંતુ એ છે કે અહીંયા યુધિષ્ઠિર મહારાજે હવે કઈ રીતે એમને રાજ્ય ઉપર શાસન કર્યું અને રાજ કેવી રીતે ભોગવ્યું, એની અહીંયા ગાડી એ સૌનક મુનિ જે છે પૃચ્છા કરી રહ્યા છે. ત્યારે સૂત ગોસ્વામીએ જવાબ આપ્યો કે વિશ્વના પાલન કરતા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ મહારાજ યુધિષ્ઠિરને તેમના પોતાના રાજ્યમાં પુનઃ સ્થાપિત કરીને અને ક્રોધાગ્નિમાં બળીને ખાક થઈ ગયેલા કુરુવંશને પુનઃ સ્થાપિત કરીને રાજી થયા. હવે આપણને અહીંયા ગાડી એ વસ્તુ ખબર પડે કે શ્લોક પહેલો જે છે એના અંદર પ્રશ્ન શું કર્યો કે યુધિષ્ઠિર મહારાજે રાજ્ય કેવી રીતે કર્યું, બરાબર ને? અહીંયા ગાડી જવાબ શું આપે છે સૂત ગોસ્વામી? આપણને લાગે છે એક પણ રીતે આ જવાબ છે એવું લાગે છે? જવાબ લાગતો જ નથી. કેવી રીતે? આમ જવાબ છે પણ આમ જવાબ લાગતો નથી. એમને શું કીધું કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ મહારાજ હરે કૃષ્ણ તો પોતાના રાજ્યમાં પુનઃ સ્થાપિત કરીને ક્રોધાગ્નિમાં બળીને ખાક થઈ ગયેલા કુરુવંશને પુનઃ સ્થાપિત કરીને રાજી થયા. એમને જવાબ આપવો જોઈતો હતો ને કે કઈ રીતે રાજ્ય કર્યું, પરંતુ અહીંયા ગાડી શું કીધું છે એમને કે ભગવાન ખુશ થયા, બરાબર. તો આપણને પ્રશ્ન હતો પહેલો કે યુધિષ્ઠિરે કઈ રીતે રાજ્ય કર્યું, અને અહીંયા ગાડી જવાબ શું આપે છે કે ભગવાન ખુશ થયા. તો અહીંયા ગાડી કેવી રીતે એનો જવાબ છે, તો આપણે પહેલું જોઈએ, બરાબર. તો પહેલા પ્રશ્નના અંદર એવું હતું કે યુધિષ્ઠિર મહારાજ છે તો કઈ રીતે રાજ્ય પોતાનું કઈ રીતે લીધું, બરાબર. અને બીજું કે રાજ્ય એમને જીતી લીધું તો એના ઉપર રાજ કેમ કર્યું, બરાબર, કેવી રીતે કર્યું અને કેમ કર્યું. તો હવે અહીંયા ગાડી બીજા જે શ્લોક છે એના અંદર જવાબ આપેલો છે કે ભગવાને, બરાબર, અહીંયા ગાડી એમને ભગવાનની ખુશી માટે એ વસ્તુ કર્યું હતું. કારણ કે આગળના શ્લોકોમાં પણ આપણે જોયું એવી રીતે કે યુધિષ્ઠિર મહારાજ છે એ તો ઓલરેડી દુઃખી હતા, બરાબર, પરંતુ એમને ભગવાને કીધું, પછી એમને જયારે ભીષ્મ પિતામહે જયારે જ્ઞાન આપ્યું કે પૂર્ણ પુરુષોત્તમ પોતે જે કૃષ્ણ છે અને એમની ઈચ્છા છે કે તમે લોકો આના ઉપર રાજ્ય કરો, બરાબર, તો એના માટે થઈ અને ભગવાનની ખુશી માટે એમને એ રાજ્યને સ્વીકાર્યું, બરાબર. તો એક જવાબ થઈ ગયો કે ભગવાનની ખુશી માટે. પછી બીજું છે અહીંયા ગાડી ભગવાન એવું કે છે કે કુરુવંશને પુનઃ સ્થાપિત કરીને. તો આપણને અહીંયા જોઈએ છે કે કુરુવંશ, બરાબર, તો કુરુવંશના અંદર આપણે જોઈએ છીએ તો જેવી રીતે આખા પાંડવો અને કૌરવ એ બધા કુરુવંશના અંદર આવે છે, બરાબર. તો અહીંયા ગાડી એક વસ્તુ એ પણ આપણે જોઈએ છે જયારે પ્રભુપાદ એમના તાત્પર્યમાં આપે છે કે આપણી જે સૃષ્ટિ છે ત્યાં આગળ બધાને સેનાથી એ કરવામાં છે. તો એક વાંસ જે હોય, બરાબર, વાંસનું ઝાડ હોય એની સાથે સરખામણી કરવામાં આવી છે. તો જેવી રીતે વાંસ જે હોય એમાંથી જેવી રીતે અંકુર કેવા ફૂટી નીકળે છે, એવી જ રીતે અહીં અગાડી પણ એવી જ રીતે આપણને એ કહેવામાં આવ્યું છે, બરાબર. તો આપણે જોઈએ કે શેરડીનું જે ખેતર હોય, બરાબર, તો શેરડીનું ખેતર જયારે કેવું આખું બળી જાય છે, આખું બળી જાય એના પછીથી ફરીથી પાછું એના અંદરથી અંકુરિત થાય છે. તો એવી રીતે અહીં કુરુવંશ જે છે, બરાબર, તો એ કુરુવંશને પણ કેવું આખું બળી ગયો તો એના અંદરથી ભગવાને અંકુરિત કર્યા. કોને? તો કોને બચાવ્યા અહીંયા ગાડી? પરીક્ષિત મહારાજને, બરાબર. તો પરીક્ષિત મહારાજને એમનું અહીંયા ગાડી અંકુરિત કરી અને એમને ફરીથી ખુશ થયા. તો અમે કહેવાય છે કે જે દાવાગ્નિ, બરાબર, એમ તાત્પર્યના અંદર પ્રભુપાદ કહે છે કે આપણું જે જંગલનું દાવાગ્નિ હોય છે, દાવાગ્નિના અંદર અગ્નિ પ્રગટાવવા માટે કોઈ માચીસ કે વસ્તુની જરૂર પડતી નથી, અગ્નિની જરૂર પડતી નથી. એ લોકો પોતાના જ ઘર્ષણથી શું થાય છે, એ લોકો આપોઆપ બળી જાય છે અને પોતે આગ ઉદ્ભવે છે, બરાબર. તો અહીંયા આગળ કુરુવંશના અંદર પણ શું થયું છે કે જેટલા પણ કુરુવંશ હતા, હે ને, તો એ કુરુવંશોના અંદર લડાઈ કોની વચ્ચે હતી? કુરુવંશના અંદર જ હતી. પાંડવો અને કૌરવો એ બંને કોણ હતા? કુરુવંશના અંદર જ. તો એ બધાના અંદરના જ પોતાના ઝઘડા હતા, ત્રીજું કોઈ વચ્ચે અંદર આવ્યું નતું. તો એ પોતાના જ લીધે પોતે આખો વંશ જે છે એ નાશ પામ્યો હતો, બરાબર. તો એના માટે ભગવાને અહીંયા ગાડી ફરીથી પરીક્ષિત મહારાજને અહીંયા સ્થાપિત કરે, એટલા માટે એ ખુશ થાય છે. કેમ? કારણ કે આગળ આપણે જોઈશું કે
ભગવાન કેમ એવું કેમ કરે છે, એવું શા માટે ઈચ્છે છે? કારણ કે ભગવાનને એવા લીડર જોઈએ છે. અહીંયા આગળ અત્યારે આજે આગળ આપણે જેટલા પણ શ્લોક જોઈશું 1 થી 6 શ્લોકના અંદર, તો એના અંદર ભગવાન ટોટલ લીડર વિશેની વાત કરે છે કે લીડર કેવા હોવા જોઈએ, બરાબર? જે રાજ કરે છે રાજા કેવા હોવા જોઈએ, લીડરના ગુણ છે. તો એ લીડર કેવા હોવા જોઈએ? તો એ ભગવાનના ભક્ત હોવા જોઈએ, બરાબર? જો એ ભગવાનના ભક્ત હશે તો જ એની પ્રજાને શું કરી શકશે? ભક્તિ આપી શકશે. કેમ ભક્તિ? કારણ કે ભગવાનની ઈચ્છા શું છે? ભગવાનની ઈચ્છા એવી છે કે દરેક જીવ છે અહીંયા ગાડી આવી પડ્યા છે, બરાબર, કે જે માયાના જાળમાં ફસાયેલા છે, અને એ લોકો બધા પોતાનું સ્વરૂપ જાણે, એને કે પોતે શું છે એ જાણે, સમજે, ભગવાનને જાણે ને ભગવાનના ધામમાં પાછા જાય. તો ભગવાનને બધાને અહીંયા આગળ જે દુઃખી લોકો છે એમને પાછા બોલાવા છે, એ ભગવાનનું માત્ર એક લક્ષ્ય છે. તો એ લક્ષ્યને સાધવા માટે એમને એવા વ્યક્તિઓની જરૂર છે કે જે એ લક્ષ્યના અંદર ભગવાનને હેલ્પ કરી શકે, બરાબર? તો જો રાજા એ ભગવાનનો ભક્ત હશે, એને બધી જ વસ્તુની ખબર હશે, તો એ શું કરશે? એનું ઓટોમેટિક જેટલા પણ લોકો છે એના અંડરમાં, બરાબર, લીડર જો એવો હશે તો એ શું કરશે? બધાને ભક્તિ તરફ વાળી શકશે, અને જેટલા પણ જીવો છે એ દરેક જીવોને એમનું પોતાનું સ્વરૂપ આપી શકશે, ઓળખવામાં મદદ કરશે, અને ભગવત ધામ જેમનો મેઇન એમ જે છે, આપણું જે લક્ષ્ય છે જીવનનું, એ લક્ષ્યને સ્થાપિત કરશે ત્યાં આગળ. એટલા માટે ભગવાન અહીંયા આગળ ખુશ થયા છે એવું અહીંયા આપણને જાણવા મળે. તો અહીંયા આગળ 3જા શ્લોકમાં કે છે કે ભીષ્મદેવ અને અચ્યુત ભગવાન શ્રી કૃષ્ણએ જે કહ્યું તેનાથી પ્રબુદ્ધ થયેલા મહારાજ યુધિષ્ઠિર પોતે પૂર્ણ જ્ઞાનની બાબતમાં પ્રવૃત્ત થયા, કારણ કે તેમની બધી ગેરસમજ દૂર થઈ હતી. તેથી તેમણે પૃથ્વી તથા સમુદ્ર ઉપર રાજ્ય કર્યું, અને તેમના નાના ભાઈઓએ તેમને અનુસર્યા. તો હવે અહીંયા આગળ રાજા યુધિષ્ઠિર જે છે એ એમનું શાસન કેવી રીતે કર્યું છે એના વિશેની વાત છે, બરાબર? તો આગળ કે લીડર નો પાસે જ્ઞાન કેવું હોવું છે, બરાબર? તો લીડર એક પૂર્ણ જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. પૂર્ણ જ્ઞાન કયું છે? તો ભગવદ્ ગીતામાં આપણને કીધું છે કે ભગવદ્ ગીતા એ પૂર્ણ જ્ઞાન છે. તો ભગવાન કૃષ્ણમાંથી કે ભગવાન વિશેનું જે જ્ઞાન છે, બરાબર, એ જ જ્ઞાન છે. બાકી આ જ્ઞાન જેની પાસે નથી, જે અત્યારે ભૌતિક જ્ઞાન જે લોકો ધરાવે છે, કેવા છે? મૂર્ખ છે, બરાબર? એ લોકો પાસે એકચ્યુઅલમાં જ્ઞાન નથી. તો જ્ઞાન પૂર્ણ કયું છે? જે ભગવદ્ ગીતામાં આપણને કહેવામાં આવ્યું છે, ભગવાન વિશેનું જ્ઞાન છે, આત્મા વિશેનું જ્ઞાન છે, એ સંપૂર્ણ જ્ઞાન છે. તો સંપૂર્ણ જ્ઞાન જેની પાસે હોય, તો એ સંપૂર્ણ જ્ઞાન કોની પાસેથી મળે? કે જે પ્રબુદ્ધ થયેલા મહારાજ યુધિષ્ઠિર પોતે પૂર્ણ જ્ઞાનની બાબતમાં પ્રવૃત્ત છે, તો કે વડીલો પાસેથી મળી શકે અને જે ભક્તો પાસેથી મળી શકે, બરાબર? તો જે ભક્તોનો ભક્ત હશે તો એના શુદ્ધ વૈષ્ણવ જે હશે, ભક્ત હશે, એની પાસેથી એને આ જ્ઞાન મળે છે. તો એને રાજ્ય કરવું પણ હશે, તો એ રાજ્ય આગળ કેવી રીતે કરવું છે એના માટે પહેલા પોતે ભક્ત બનવું પડશે, અને એ ભક્તિ માટેની જે કાંઈ પણ જરૂરિયાતો છે, જે કાંઈ પણ જ્ઞાન છે, એ બધું કોની પાસેથી મળશે? એમની જેટલા પણ એવા જે મહાજનો છે એમની પાસેથી મળશે. અને આપણે ગઈકાલે જોયું એવી રીતે તો ભીષ્મ પિતામહ પણ કોણ છે? એ 12 મહાજનોમાંના એક મહાજન છે, બરાબર? તો અહીંયા ગાડી આપણને કીધું કે એમનાથી કોનાથી પ્રબુદ્ધ થયા છે? યુધિષ્ઠિર મહારાજ, ભીષ્મદેવ અને અચ્યુત ભગવાન, બરાબર, કે જેમનો ક્યારેય નાશ નથી, એવા અચ્યુત ભગવાન પૂર્ણ, કે જેની પાસેથી આપણે જ્ઞાન લઈએ છીએ. પૂર્ણ જ્ઞાન કોણ આપી શકે? કે જે પોતે પૂર્ણ હોય, બરાબર? પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ. બીજા બધા પાસેથી આપણે જ્ઞાન લઈશું તો અપૂર્ણ જ હોવાનું. માટે આપણે જેટલા લોકોની ઉપર આપણે જે લીડર હોય એ શું કરે? પોતાની પાસે જે જ્ઞાન હોય એ પોતાના અનુયાયીઓને આપે, બરાબર? તો એના ઉપર એ નિયમ બનાવે છે, કાનૂન બનાવે છે. તો એ પણ ક્યારેક બધા માટે સરખા હોવા જોઈએ. એવું નહીં જે એક રાજા હોય તો એના અંદર તમામ પ્રકારના પ્રાણીઓ હોય, એવું નહીં કે ખાલી મનુષ્ય હોય, બરાબર? એના અંદર બધા જ વ્યક્તિઓ હોય છે, જીવ સૃષ્ટિ પણ જેટલી પણ છે, પ્રાણીઓ હોય છે, આ બધા જ હોય છે. તો એ બધા માટે સમાન પ્રકારેનો ભાવ હોવો જોઈએ. અને એ જ્ઞાન આપણને ક્યાંથી મળે છે? એ ખાલી ને ખાલી ભગવાન, બરાબર, એ આપણને આપી શકે છે. જે પ્રબુદ્ધ આત્માઓ છે, જે ભગવાનના ભક્તો છે, એમની પાસેથી મળી શકે. માટે લીડર પાસે કયું જ્ઞાન હોવું જોઈએ? ભગવાન વિશેનું. અને મહાત્માઓ પાસેથી જે મળે છે તે ભક્ત હોવા જોઈએ. અત્યારના લીડર્સ આપણે જયારે જોઈએ છીએ, બરાબર, તો અત્યારે કેમ આવું નથી થતું? અત્યારે ભૌતિક જગતના અંદર એવા લીડર હોય તો પોસિબલ નથી, બરાબર? કેમ? કારણ કે અહીંયા લીડર કોણ બનાવે છે? પ્રજા જે છે પોતે લીડરને સિલેક્ટ કરે છે. માટે જો લીડર જ્ઞાની પણ હોય ને, એને આ બધું પૂર્ણ જ્ઞાન હોય ને, તો પણ એ પોતાના નિયમો છે અહીંયા ગાડી પોતે સ્થાપિત નથી કરી શકતો. કેમ? કારણ કે એને પોતે કોને બનાવ્યા છે? પ્રજાએ બનાવ્યા છે, બરાબર? તો અહીંયા ગાડી એક હતું આપણા પ્રભુપાદ છે, અહીંયા ગાડી એમના તાત્પર્યમાં લખે છે કે એક હતું રાજ્ય કોઈની પાસે હોય ને તો જ આ બરાબર બધું ચાલી શકે. તો માટે જે જ્ઞાની હોય એના માટે પણ કેવું હોય? એક હતું રાજ્ય, એનું શાસન હોવું જોઈએ. જો એ અજ્ઞાની હોય, કોઈ લીડર છે, બરાબર, દેશના વડા કે કોઈ પણ રાજા છે, એ લીડર છે, અને એ લોકો અજ્ઞાની હોય, તો અજ્ઞાની માટે તો શું છે? તો એને તો બધું ભોગવવા મળે છે, તો એને તો સ્વર્ગ જેવું લાગે છે, બરાબર? અને જે સંપૂર્ણ જ્ઞાની હોય
બરાબર ને, અજ્ઞાની હોય અને કશું ખબર જ ના હોય તો એ હંમેશા શું કરશે, એના અલગ અલગ નિયમો બનાવ્યા કરશે. એને આજે આ મન ફાવ્યું તો આ નિયમ બનાવી દીધો, આજે આ મન ફાવ્યું તો આ નિયમ બનાવી દીધો. બરાબર, તો એવી રીતે કરીને પોતે કોઈ સાચો જે બધાને લાગુ પડે, અવિચળ, બરાબર ને, કે જે કોન્સ્ટન્ટ એવો કોઈ નિયમ એ લાવી શકે નહીં. માટે અહીંયા ગાડી લીડરની વાત કરવામાં આવી છે. પછી કે છે કે મહારાજ યુધિષ્ઠિરના શાસન દરમિયાન, હવે યુધિષ્ઠિરે શાસન કર્યું એ વખતે કઈ કઈ વસ્તુઓ હતી, બરાબર, કે લીડરના અંડરમાં ક્યારે કહીશું આપણે કે એક લીડર એ સારો લીડર છે. બરાબર, તો આટલી વસ્તુ જો ક્યાં આગળ આપણને જોવા મળે તો આપણે સમજવું જોઈએ કે ઓકે, આ જગ્યાનો રાજા કે આ જગ્યાનો લીડર છે એ બરાબર છે. તો કેવી રીતે, તો મહારાજ યુધિષ્ઠિરના શાસન દરમિયાન મેઘ એ પૂરતા પ્રમાણમાં વરસાદ વરસાવતા હતા અને ધરતી માણસને જરૂરી બધી વસ્તુઓ ભરપૂર રીતે પેદા કરતી હતી. પોતાના દૂધથી ભરપૂર ભારે આંચળો અને આનંદી સ્વભાવને લીધે ગાયો દૂધથી ધરતીને ભીની કરતી હતી. બરાબર, તો અહીંયા ગાડી આપણને જોવા મળે કે મેઘ એ પૂરતા પ્રમાણમાં વરસાદ વરસાવતા હતા. તો અહીંયા ગાડી જે આપણે જોઈએ તો રાજા યુધિષ્ઠિર, બરાબર, તો એ તો ડાયરેક્ટ ત્યાં ઇન્દ્રદેવને કે એમને પ્રસન્ન કરવા નતા જતા, પરંતુ એ કોના માટે કાર્ય કરતા હતા, ભગવાન માટે. ભગવાન કોના, તો જે ભક્ત અને અભક્ત છે ને એના અંદર આ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે ભક્ત છે ને એની પાસે જે કાંઈ પણ છે ને એ બધું જ ભગવાનની માલિકીનું છે એમ કરીને એની સેવા માટે કાર્ય કરે છે. જ્યારે અભક્ત જે છે એ શું કરે છે કે આ બધી જ વસ્તુઓ પર પોતાનો વર્ચસ્વ જમાવવાની કોશિશ કરે છે. બરાબર, તો ભગવાનને પણ એવા જ વ્યક્તિઓનું લીડર બનાવવા છે કે જે ભગવાનની જ વસ્તુને એમની માનીને માત્ર એમની સેવા કરે અને એમની ઈચ્છાને પૂર્ણ કરવામાં એમની સહાયતા કરે. તો અહીંયા યુધિષ્ઠિર મહારાજ જે છે એ યુધિષ્ઠિર મહારાજ શું કરતા હતા કે એ જે પૃથ્વી, એમને આમ તો યુધિષ્ઠિર મહારાજનું રાજ્ય અત્યારે આપણે કહીએ કે ખાલી એક ભારત આપણું એક દેશ છે, એવા આખી પૃથ્વીના રાજા હતા. ખાલી એવું નહીં કે એક દેશના કે બે દેશના કે ચાર દેશના, આખી પૃથ્વી અને સમુદ્રની સાથે, જેવી રીતે આપણે ગોલોક ચાર્ટના અંદર આખું બ્રહ્માંડ જેવું ભણીએ છીએ, એના અંદર અલગ અલગ લોક આવે છે, બરાબર, અલગ અલગ ગ્રહ આવે, તો જેવી રીતે અલગ અલગ ગ્રહના જેવા રાજાઓ જેને આપેલું છે, જેમ કે સ્વર્ગલોક છે તો એના માટે ઇન્દ્ર છે, બરાબર, તો એવી જ રીતે પૃથ્વી જે આખો ગ્રહ છે એના માટે યુધિષ્ઠિર. તો યુધિષ્ઠિર એ તમામ વ્યક્તિઓ, એ તમામ જેટલી આ આખી પૃથ્વી છે એના રાજા હતા. એટલા માટે કીધું છે કે સમુદ્ર અને પૃથ્વીના રાજા, બરાબર. તો એમના શાસનકાળ દરમિયાન મેઘ એ પૂર્ણ પ્રમાણમાં વરસાદ આપતા હતા, કારણ કે શાસ્ત્રનું નોલેજ હતું, એટલે ધાર્મિક નોલેજ હતું એમની પાસે, ધર્મની સાથે ચાલતા હતા, ભક્ત હતા, એટલા માટે શું કરતા હતા, યજ્ઞ એ બધું પણ એ કરાવતા હતા. અને જયારે આપણે જોઈએ છે કે જયારે આપણે ભગવાનને સંતુષ્ટ કરવાનો પ્રયાસ કરીએ છીએ ત્યારે આ બીજા બધા જે દેવતાઓ છે ઓટોમેટિક સંતુષ્ટ થાય છે અને પોતપોતાનું કામ કરે છે. અને બીજી વસ્તુ જોઈએ કે બીજા બધા જે દેવતા છે, બરાબર, એ પણ કોના માટે કાર્ય કરી રહ્યા છે, એ ભગવાન માટે કાર્ય કરી રહ્યા છે. બરાબર, તો અહીંયા જે લીડર છે એ ભગવાન માટેનું કાર્ય કરી રહ્યા હોય તો બીજા બધા એ લોકોની જવાબદારી બને છે કે એમનું કામ પ્રોપર રીતે કરે. તો જેવી રીતે ઇન્દ્રદેવનું કામ છે અહીંયા ગાડી વરસાદ આપવાનું, બરાબર, તો યુધિષ્ઠિર મહારાજ બધી વસ્તુ જો પ્રોપર ભગવાનની પ્રીત્યાર્થે કરતા હોય તો મેઘ રાજા મતલબ કે ઇન્દ્રદેવ છે એનું કામ છે કે અહીંયા ગાડી એને આ બધું કરવા માટે જ ભગવાનની સંતુષ્ટિ માટે જો કોઈ ધાર્મિક રાજા હોય અને એવી રીતે કરે તો મેઘ પૂર્ણ બરાબર વરસાદ આપણને પડે. જયારે અત્યારે આપણે જોઈએ છે તો આપણી એક પણ ઋતુ જે છે એ સમયકાળે આપણી ચાલતી નથી, બધી જ વેરવિખેર થઈ ગઈ છે. અને તો આપણને જોવા મળે કે જો બરાબર વરસાદ ના હોય તો આપણને કેટલી બધી તકલીફો પડે છે, જીવન જરૂરિયાત વસ્તુઓની પણ ઘણી બધી અછત પડે છે અને ઘણી તકલીફોમાં આપણે મુકાઈ જઈએ છીએ. પછી ધરતી માણસને જરૂરી બધી વસ્તુઓ આપતી હતી. આજે અત્યારે આપણે જઈએ છીએ ત્યારે તો જમીન જે છે એ કોન્ક્રીટની શું કહેવાય જંગલો બની ગયા છે, જંગલો નાશ પામ્યા છે અને બધી જ જગ્યાએ કોન્ક્રીટના જંગલો બની ગયા છે. તો ધરતી આપણી એટલી ઉપજાઉ નથી, ફળદ્રુપ નથી. પરંતુ એ વખતે યુધિષ્ઠિર મહારાજ જયારે શાસન કરતા હતા ત્યારે ધરતી જે છે એ પણ કેવી હતી, બધી જ વસ્તુઓ પૂરતા પ્રમાણમાં આપતી હતી. એટલે ખૂબ સારા પ્રમાણે શાકભાજી, ફળ, ફૂલ એ બધું જ સારી રીતે જેટલી જીવન જરૂરિયાતની વસ્તુઓ છે એ ઉત્પન્ન થતી હતી. અને એના સિવાય અમુક ખનીજ તત્વો, બરાબર, એ બધી વસ્તુઓ પણ એ પાડતી હતી, ભરપૂર રીતે પેદા કરતી હતી. પોતાના દૂધથી ભરપૂર ભારે આંચળો અને આનંદી સ્વભાવને લીધે ગાયો દૂધથી ધરતીને ભીની કરતી હતી. આ વસ્તુ અહીંયા આગળ એ છે કે જે રાજ્યના અંદર ગાયો સુખી અને સંપન્ન હશે ને, પ્રસન્ન હશે ને, એ રાજ્ય ખૂબ સુખી હશે. બરાબર, તો આપણે ક્યારેક જોવું હોય, ખબર પાડી હોય કે રાજ્યને સુખી ક્યારે કહી શકાય તો ત્રણ વસ્તુ આપણે જોઈએ કે એક તો એનું ઋતુચક્ર બરાબર હોવું જોઈએ, બીજું એ ધરતી ફળદ્રુપ હોવી જોઈએ, બધી જ જીવન જરૂરિયાત વસ્તુઓ ઇઝીલી સારી રીતે સારા પ્રમાણમાં મળવી જોઈએ. અત્યારે આપણને મળે છે કેવું, ઓછું મળે છે અને આપણે કેવું કરીએ છીએ એને પણ
કેમિકલ યુક્ત આપણે બધું કરીએ છીએ, નથી આવતું એમ કરીને પરાણે ઇન્જેક્શનો આપીને આપણે કરીએ છીએ, તો એમ નથી મળતું આપણને, બરાબર. પછી ગાય, ત્રીજું છે ગાય. તો ગાય ત્યાંની સુખી સંપન્ન અને એ હશે તો શું કરશે કે એ વખતની જે ગાયો એટલી પ્રસન્ન હતી ને કે એમના આંચળો, બરાબર, તો એટલું બધા પ્રમાણમાં દૂધ આપતી હતી કે એ પોતાના આંચળમાંથી દૂધ જે છે ને નીચે ઘાસ પર જોવાતું હતું. એટલે અહીંયા ગાડી કે છે કે ગાયો દૂધથી ધરતીને પણ ભીની કરતી હતી. એના વાછરડા તો પીતા જ હતા, પરંતુ ત્યાંના લોકોને પણ, બરાબર, તો એ લોકોને પણ એટલા જ પૂરતા પ્રમાણમાં દૂધનું એ પ્રમાણ એમને મળતું હતું. તો અહીંયા ગાડી રાજા યુધિષ્ઠિરના શાસન દરમિયાન આ વસ્તુ આપણને જોવા મળે છે. બીજું શું છે કે નદીઓ, સમુદ્ર, ટેકરીઓ, પર્વતો, જંગલો, લતાઓ અને જીવંત ઔષધિઓ દરેક ઋતુમાં ભરપૂર પ્રમાણમાં રાજાને પોતાનો કરભાગ આપતા હતા. હજી રાજા અજાતશત્રુ હોવાથી પ્રજાને કોઈ પણ સમયે માનસિક સંતાપ, રોગ કે અતિશય ટાઢ તડકાના દુઃખ ન હતા, બરાબર. તો અહીંયા ગાડી આપણને છે અજાતશત્રુ, બરાબર. અત્યારે આપણે કોઈ કહીએ કે કોઈ પણ રાજા છે, તો આગળ મેં વાત કરી એવી રીતે કે એના અંડરમાં તો બધા જ પ્રકારના જીવ આવે છે, બરાબર. એના અંદર શરીર સ્વરૂપ આવે કે આ તે બધા આપણે જે પ્રમાણે જોઈએ છે, તો મનુષ્ય હોય છે, પ્રાણીઓ હોય છે, જળચર હોય છે, બધા જ હોય છે. તો એના માટે તો એ કેવો હોય છે, બધા માટે સમાન હોય છે, બરાબર. તો એ અજાતશત્રુ હોવાથી પ્રજાને કોઈ પણ સમયે માનસિક સંતાપ, તો અત્યારે આપણે જોઈએ તો કેવા છે પ્રજા આપણી, તો જે અમીર જે હોય છે, બરાબર, જે લોકો અમીર અને ગરીબના કમ્પેરેટિવલી આપણે જોઈએ તો જે અમીર હોય છે એને સારું રાખે છે, અને જે ગરીબ હોય છે એ લોકોનું શોષણ થતું રહે છે. પછી અહીંયા ગાડી પ્રભુપાદ તો એ પણ કે છે કે ગરીબ એટલે કે જે લોકો અબોલ પ્રાણી છે, બરાબર, એના સાથે તો અત્યારે અન્યાય જ થઈ રહ્યો છે. તો એ રાજા યુધિષ્ઠિર છે એના શાસન દરમિયાન એના કોઈના પણ સાથે અન્યાય થતો હતો નહીં, એ બધા જ માટે સરખા હતા. માટે કોઈના પણ અંદરો અંદર ક્યારેય માનસિક સંતાપ, રોગ કે એવું કઈ હતું જ નહીં. અતિશય ટાઢ તડકાના દુઃખ પણ નતા. કેમ? કારણ કે ઋતુચક્ર પણ બરાબર ચાલતું હતું, કારણ કે બધા જ દેવો જે છે એ પોતપોતાનું કામ સારી રીતે કરતા હતા. હવે આપણને એમ થાય કે વર્ષા છે, આપણા ભૌતિક લોકો જે સાયન્ટિસ્ટો છે એ કહે છે કે વર્ષા છે એ એમને એમ જ એની રીતે પડે છે, બરાબર, એ ખાલી એની જે પ્રક્રિયા છે એવી રીતે. પણ વર્ષા જે છે એ આપણે ભણી ગયા એવી રીતે ભગવદ્ ગીતામાં પણ, કે એ શેનાથી યજ્ઞ દ્વારા આવે છે, અને બીજા જે દેવતાઓ છે એ પ્રસન્ન થશે ત્યારે આપણને વર્ષા આપશે, બરાબર. તો એકવાર પ્રભુપાદ છે ને, તો કોઈક દરિયાવાળા કોઈક વ્યક્તિ હતા, ત્યાં આગળ એવું કે છે કે અહીંયા આગળ અકાલ બહુ છે એમ. તો કે કેવું કે ચલો ત્યાં આગળ અકાલ છે ને, તો તમારી બાજુમાં દરિયો છે ને, તો ત્યાંથી પાણી લઈ આવો ને, ત્યાં શું કરવા તમે નથી જતા, બરાબર. તો અહીંયા એ જ વસ્તુ છે કે આપણે આપણી પાસે હોય એનું પણ મતલબ ભૌતિક માણસ જે છે પોતાની એનાથી પોતાની બુદ્ધિથી એ કરી શકતો નથી, કારણ કે કીધું છે કે એ શેનાથી થઈ છે, ખાલી દેવતાઓ પ્રસન્ન થશે તો જ વર્ષાને આ બધું થશે. એટલા માટે એક જ મિનિટ, એટલા માટે ત્યાંની જેટલી પણ પ્રજા હતી એ બધા જ કેવા હતા, સુખી અને સંપન્ન હતા. અને અત્યારે આપણે જોઈએ ત્યારે ઘણી બધી જગ્યાએ માનસિક રોગો પણ આપણને એટલા બધા જોવા મળે છે અત્યારના જે લીડર્સ છે એ પ્રમાણે. તો હવે શ્લોક 7 થી 19, તો ભગવાન કૃષ્ણની વિદાય અને વિરહ. હવે ભગવાન અહીંયા જે યુધિષ્ઠિર મહારાજ છે એમને પોતાનું રાજ્ય આપવામાં અને રાજ્ય કરવા માટે એ એમને જ્ઞાન આપે છે, બરાબર. ભીષ્મદેવ પાસેથી પણ એમને જ્ઞાન પ્રાપ્ત કરાવે છે, પોતે પણ આપે છે, એટલે એમને રાજ કરવા માટે એમને બરાબર પ્રોપર મૂકી અને પછી હવે ત્યાં આગળ જવા માટેની અનુમતિ ને એવું માંગે છે. જયારે જતા હોય છે ત્યારની આ બધી વાતો છે, બરાબર. તો અહીંયા આગળ શ્લોક 7 ના અંદર કહે છે, શ્રી હરિ ભગવાન કૃષ્ણ પોતાના સગા સંબંધીઓ અને પોતાની સગી બહેન સુભદ્રાનો શોક દૂર કરવા કેટલાક મહિના સુધી હસ્તિનાપુરમાં રહ્યા. આપણને ખબર છે એવી રીતે કે મહાભારતનું યુદ્ધ પૂરું થયું, બરાબર. એના પર જો આપણને એવું હોય કે ભગવાન કૃષ્ણએ ખાલી યુદ્ધ કરાવવા માટે પૂરતા માટે આ તો યુદ્ધ કરાવીને તૈયારીમાં જતા રહેતા ને, પરંતુ ભગવાન એ કરીને જતા નથી. ભગવાન પોતાના ભક્તો માટે કંઈ પણ કરી શકે છે, બરાબર. તો આમ જોવા જઈએ તો આઈ થિંક 4-4.5 મહિના સુધી યુદ્ધ થયું, એના પછી ભગવાન હસ્તિનાપુરમાં રોકાયા. કેમ? કારણ કે એનું કારણ હતું કે અહીંયા આગળ આપણે જોઈશું એમ કે બીજા બધા છે એ પણ ભગવાન જયારે જવાનો સમય આવ્યો ત્યારે દુઃખી થયા હતા. તો એના પહેલા પણ લોકોએ તો એ લોકોના જેટલા પણ સગાવાલા છે બધાને તો કેવા હતા, જે યુદ્ધ હતું એના અંદર બધાને ખોઈ નાખ્યા હતા. તો એ લોકોનો શોક કેટલો બધો હશે, સંતાપ ઘણો બધો હશે, પરંતુ ભગવાનના ત્યાં ખાલી રહેવા માત્રથી, ખાલી પોતાની પ્રેઝન્સથી એ લોકોને એ બધો શોક કેવો હતો, દૂર થઈ ગયો હતો. તો અહીંયા આગળ એવું કહેવામાં આવે છે
કે પોતાના સગા સંબંધીઓ અને પોતાની સગી બહેન સૌભદ્રાનો શોક દૂર કરવા કેટલાક મહિના સુધી હસ્તિનાપુરમાં રોકાયા. બરાબર, જયારે જતા હતા ત્યારે કુંતી મહારાણીએ રોકી લીધા, યુધિષ્ઠિર મહારાજે રોકી લીધા, પાંડવો હતા એમને રોકી લીધા. પછી હવે જયારે જવાનો સમય આવ્યો, કેમ ભગવાન ત્યાં આગળ, તો પોતાના ભક્તો માટે, ભગવાનને શું ગમે છે, પોતાના ભક્તોનો ભાવ ગમે છે, તો એમના માટે એમના કઈ પણ, જો ભગવાન એમના ભક્તોને દુઃખી નથી જોઈ શકતા, હે ને, તો અહીંયા આગળ જેટલા પણ આપણે વ્યક્તિઓ જોઈએ છે ભગવાનની લીલાઓના અંદર, એ જયારે આવે છે તો એ બધા કોણ છે, ભગવાનના ભક્ત છે. તો એના માટે અહીં, અને બીજું આપણે ભૌતિક રીતે આપણે જોઈએ તો એ પોતાની બેન, બરાબર, તો એ પોતાની સગી બેન અને સગા સંબંધી છે, એ લોકોના જે પોતાના સગાવાલા છે એ લોકો યુદ્ધમાં માર્યા ગયા હતા, તો એ લોકોનો બહુ શોખ હતો. તો ભગવાનના ખાલી ત્યાં આગળ પ્રેઝન્સ માત્રથી એ લોકોનો શોક દૂર થયો હતો, અને એટલા માટે કેટલાક મહિના સુધી ભગવાન હસ્તિનાપુરમાં રહ્યા હતા. અને ત્યાર પછી જયારે ભગવાને પ્રસ્થાન કરવાની અનુમતિ માંગી અને રાજાએ તે આપી, ત્યારે ભગવાને રાજાના ચરણોમાં પ્રણામ કરીને તેમનું સન્માન કર્યું અને રાજાએ તેમને આલિંગન આપ્યું. આ પછી બીજાઓનું આલિંગન લઈને તેમના પ્રણામ સ્વીકાર કરીને ભગવાને પોતાના રથમાં આરોહણ કર્યું. બરાબર, તો અહીંયા ગાડી આપણને એવું થાય કે ભગવાન છે તો એ કેમ અનુમતિ માંગે છે. બરાબર, તો આમ જોવા જઈએ તો ભગવાન અહીંયા ગાડી પોતાની લીલા કરી રહ્યા છે મનુષ્યના સ્વરૂપમાં. બરાબર, તો અહીંયા ગાડી રાજા યુધિષ્ઠિર છે. બરાબર, તો એના રાજ્યમાંથી જયારે જવું હોય તો આપણે રાજાની પરમિશન માંગવી પડે, અને એમ છતાં પણ ભગવાને પોતાના ભક્ત માટે, હે ને, તો કેટલા ટાઈમ સુધી રહે કે હવે મારે જવું છે. બરાબર, એમ કરીને અહીંયા ગાડી ભગવાને અનુમતિ માંગી અને રાજાએ તેને આપી. એટલા માટે કીધું છે કે રાજા, અહીંયા યુધિષ્ઠિર શબ્દનો ઉપયોગ નથી કર્યો કે રાજા, કારણ કે રાજાની અનુમતિ માંગી. બરાબર, તો એક શું કહેવાય, શિષ્ટાચાર છે, હે ને, તો એવી રીતે ભગવાને રાજાની અનુમતિ માંગી અને પછી રાજાના ચરણોમાં પ્રણામ કરીને, તો અહીંયા આપણને થાય કે ભગવાન શું કરવા રાજાના ચરણોમાં પ્રણામ કરે છે યુધિષ્ઠિરના. તો આમ જોવા જઈએ તો એ લોકોનો સંબંધ જે હતો પિતરાઈઓ હતા. બરાબર, તો એના અંદર યુધિષ્ઠિર મહારાજ છે એ શ્રી કૃષ્ણથી મોટા હતા, એટલા માટે ભગવાન શું કરે છે, એમના ચરણોમાં પ્રણામ કરે છે. અને પછી રાજાએ તેમને આલિંગન આપ્યું. તો હવે રાજા શું કરે છે કે એમને આલિંગન આપે છે, એ એમનાથી મોટા છે, તો એમના નાના વ્યક્તિઓ છે એમને શું કરે છે, એમને આલિંગન આપે છે. અને આ પછી બીજાઓનું આલિંગન લઈને, બીજા એટલે કોણ, તો આપણા અર્જુન અને ભીમ, એ બંને કેવા હતા, શ્રી કૃષ્ણ જે છે એમનાથી સેમ એજ ના હતા, એટલા માટે એ લોકો એકબીજાને આલિંગન આપે છે અને તેમના પ્રણામ સ્વીકાર કરીને. પ્રણામ કોના, તો સહદેવ અને નકુલ. તો સહદેવ અને નકુલ કોણ છે, તો એ શ્રી કૃષ્ણથી નાના છે, એટલા માટે નાના છે, એટલા માટે એમને રાજા શ્રી કૃષ્ણને પ્રણામ કરે છે. તો એ ભગવાનને પોતાના રથમાં આરોહણ કર્યું. તે વખતે સુભદ્રા, દ્રૌપદી, કુંતી, ઉત્તરા, ગાંધારી, ધૃતરાષ્ટ્ર, યુયુત્સુ, કૃપાચાર્ય, નકુલ, સહદેવ, ભીમસેન, ધૌમ્ય અને સત્યવતી એ બધા મૂર્છિત જેવા થઈ ગયા, કારણ કે કૃષ્ણનો વિયોગ સહન કરવાનું તેમના માટે અસહ્ય બન્યું. બરાબર, તો અહીંયા ગાડી આપણને થાય કે ચલો સુભદ્રા, દ્રૌપદી, કુંતી, ઉત્તરા એ બધા તો ભગવાનની સાથે રહ્યા હતા, પરંતુ ગાંધારી, ધૃતરાષ્ટ્ર અને આ બધા પણ ભગવાનનો વિરહ સહન કરી શક્યા નહીં. બરાબર, કારણ કે એ લોકો માટે કેવું હતું, અસહ્ય હતું. અત્યાર સુધી એ લોકોએ પોતાના સ્વજનોને ત્યાં ગુમાવ્યા હતા અને યુદ્ધના અંદર, પરંતુ એમનો શોક દૂર કોને કર્યો, ભગવાન શ્રી કૃષ્ણએ કર્યો. પરંતુ હવે અહીંયા આગળ શું થાય છે કે ભગવાનનો વિરહ, આમ જોવા જઈએ તો આ જે આખું જે ચેપ્ટર છે વિરહ વાળું છે, એ બહુ જ ઇમોશનલ છે. બહુ જ શાંતિથી એવી રીતે રીડ કરો કે સાંભળો ને ત્યારે ખરેખર આંસુ આવે, કારણ કે ભગવાનના ભક્ત છે એ ભગવાનનો વિરહ એમનાથી સહન ના થાય. અને દરેક જીવનો પણ સ્વભાવ છે કે ભગવાનનો વિરહ પોતે સહન કરી શકતા નથી, કારણ કે ભગવાન જે જીવ છે એનું પોતાનું સ્વરૂપ શું છે, એ ભગવાનની સેવા કરવાનું છે. પરંતુ અહીંયા આગળ બધા આપણે જીવો કેમ આવી ગયા છે, કારણ કે આપણે ભગવાનની ક્યાંક ઈર્ષા કરી, આપણને ભોગ ભોગવવાની ઈચ્છા હતી, એટલે ભગવાને આપણને અહીંયા ગાડી મોકલ્યા. અને અહીંયા આવીને આપણે માયાના પાસામાં ફસાઈ ગયા અને આપણે જે મૂળ જે પરિસ્થિતિ છે, આપણો ભગવાન સાથેનો જે સંબંધ છે એ આપણે ભૂલી ગયા છે. પરંતુ જો આ માયાનું આવરણ જેવું હટે અને જેવું આપણને ખબર પડી કે હવે ભગવાન અહીંયાથી જાય, તો આપણને તરત જ એ વિરહ આપણને પોતાને કે દરેક જીવ તત્વને પણ એ વિરહ ખબર પડે. તો અહીંયા આગળ છે કે આ જેટલા પણ બધા વ્યક્તિઓ છે, તો એ લોકોથી વિરહ સહન ના થયો. હવે આપણે વિચારીએ કે ભક્ત છે એ તો ભક્તિ કરે છે અને ભક્તિના અંદર ભગવાન ક્યારેક જ દર્શન આપે છે, તો ભક્તિમાં એમનાથી વિરહ સહન નહીં થતો. તો અહીંયા આગળ તો એમની સાથે કેટલાક દિવસો સુધી રહ્યા હતા વ્યક્તિગત રીતે, તો એમના માટે કેટલું દુઃખી હશે. એટલે પાંડવો વિશે આ બધા જ વ્યક્તિઓ છે, એમના માટે કેટલું અસહ્ય હશે એના માટે. તો અહીંયા બીજું છે કે જેમણે શુદ્ધ ભક્તોના સંઘમાં ભગવાનને ઓળખ્યા છે અને જે કુસંગથી છૂટ્યા છે, તે બુદ્ધિશાળીઓ ભગવાનના ગાનનું શ્રવણ કદી છોડી શકતા નથી. પછી ભલે તેમને એક જ વખત કરેલું હોય, તો પછી પાંડવો તેમનો વિરહ કેવી રીતે સહન કરી શકે, કારણ કે તેઓ તેમની સાથે નિકટતાથી સંકળાયેલા હતા.
તેઓ તેમના પ્રત્યક્ષ દર્શન કરતા હતા, તેમને સ્પર્શ કરતા હતા, તેમની સાથે વાર્તાલાપ કરતા હતા અને તેમની સાથે સૂતા હતા, બેસતા હતા, જમતા હતા. બરાબર. તો આપણે જોઈએ કે ભગવાન છે હે ને, તો ખાલી એમના શ્રવણ માત્રથી એમનું ખાલી આપણે અનુભવ કરીએ છીએ તો આપણાને નથી સારું લાગતું. તો અહીંયા આગળ તો પાંડવો છે, બરાબર, પાંડવો એમની સાથે વ્યક્તિગત રહ્યા હતા. આ બધી જ વસ્તુ સૂતા, બેસતા, જમતા, વાતો કરતા, હસતી મજાક કરતા, આ બધું જ એમની સાથે રહ્યા હતા. જીવનનો થોડોક ટાઈમ એ લોકો બધા જ સાથે વિતાવ્યો હતો. તો એટલા બધા પ્રેમાળ ભગવાન જયારે જાય છે ત્યાંથી, ત્યારે એમનો વિરહ એ સહન કરી શકતા નથી. બરાબર. તો એ કેવી રીતે સહન કરી શકે? ના કરી શકે, હે ને. તો પછી અહીંયા આગળ છે કે જે આપણે શ્રવણમ કરીએ છીએ, જે લોકો રોજ ભાગવતમ સાંભળે છે ને, કે ભગવદ્ ગીતા સાંભળે છે ને, એ પોતે ભગવાન પ્રત્યે એટલું બધું પ્રેમ એ લોકોનો વિકસિત થાય છે કે પછી 1 દિવસ કે 2 દિવસ ના સાંભળ્યું હોય ને તો કઈક થવા લાગે કે હવે આજે મેં નથી સાંભળ્યું, આજે નથી, ભગવાનની યાદ આવવા લાગે. બરાબર. તો ખાલી શ્રવણ માત્રથી આપણને આટલી આસક્તિ ભગવાન તરફ થાય છે. તો આ તો પાંડવો છે, એમની સાથે રહ્યા હતા, તો એમના માટે કેટલું કેટલું દર્દનાક હશે એ વસ્તુ. તો પછી શું કે છે કે તે સૌના હૃદય આકર્ષણ રૂપી કુંભ પર દ્રવિત થઈ જતા હતા. તેઓ અનિમેષ નયને તેમની સામે જોઈ રહ્યા અને ગૂંચવાઈને આમ તેમ ફરવા લાગ્યા. બરાબર. આપણે ક્યારેક કોઈ પોતાનું પ્રિય હોય અને એ ક્યારેક કેમ જતા હોય, હે ને, ત્યારે કેવું આપણી આંખો ભરાઈ આવે. અનિમેષ નયને એમને જોવા લાગ્યા અને ગૂંચવાઈને આમ તેમ ફરવા લાગ્યા. શું કરીએ કઈ ખબર પડતી નથી, કારણ કે ભગવાન જાય છે એ ગમતું નથી, ખબર નથી પડતી કે શું કરવું છે. બરાબર. તો કૃષ્ણ વિશે ચિંતાને કારણે જેમની આંખો આંસુથી ઉભરાઈ જતી હતી, તેવી સ્ત્રી સંબંધીઓ રાજમહેલમાંથી બહાર આવી. તેઓ મહા મુશ્કેલીએ પોતાના આંસુઓ રોકી શકી. તેમને ડર હતો કે વિદાય સમયે આ અપશુકનથી આનાથી અપશુકન થશે. બરાબર. તો અહીંયા ગાડી આપણે જોઈએ કે ખાલી ત્યાંના જે એમની સાથે રહેતા હતા, ખાલી પાંડવો કે એમની ફેમિલીમાં જેટલા હતા એ લોકો જ નહીં, પરંતુ હસ્તિનાપુરની એવી ઘણી બધી સ્ત્રીઓ હતી, બરાબર, કે રાજમહેલમાંથી, જે રાજમહેલના અંદર રહેતી હતી, એ પણ બહાર આવી અને મહા મુશ્કેલીથી પોતાની આંસુ રોકી શકી. એ લોકોને પણ ભગવાન પ્રત્યે એટલી જ આસક્તિ હતી, એટલો જ પ્રેમ હતો. તો એ લોકો બહાર આવીને જયારે જોવે છે ત્યારે આંખોમાંથી આંસુ આવી જાય છે અને પોતે શું વિચારે છે કે બધા લોકો તો કે છે કે જતી વખતે અગર આપણે કોઈકને વળાવતી વખતે રડીએ તો એ કેવું છે, અપશુકન છે. તો એ અપશુકન થશે એમ કરીને પોતાના આંસુ શું કરે છે, લૂછી નાખે છે, રોકવાનો ટ્રાય કરે છે, પરંતુ એ રોકાતા નથી. અને મહા મુશ્કેલી એ લોકો એને રોકવાનો ટ્રાય કરે છે, રોકાતા નથી, અને શું કરે છે, એને લૂછી નાખે છે. તો આવો છે ભગવાનનો વિરહ. તો હસ્તિનાપુર રાજમહેલમાંથી ભગવાન જયારે વિદાય થતા હતા ત્યારે મૃદંગ, ઢોલ, નગારા, ધુંધરી, દુંદુભી અને વિવિધ પ્રકારની વાંસળીઓ, વીણા, ગોમુખ તથા ભેરી જેવા વિવિધ પ્રકારના વાદ્યો તેમના માનમાં એક સાથે વાગી ઉઠ્યા. અલગ અલગ પ્રકારના વસ્તુ આપણે જ્યાં જોઈએ ત્યારે આપણે ઇમેજિન કરી શકીએ છીએ કે આ બધી વસ્તુ એક સાથે વાગતી હતી, વાજતે ગાજતે ભગવાનને વિદાય આપતા હતા એ વખતે એમના માન માટે. પરંતુ ભગવાનના દર્શન કરવાની પ્રેમભરી ઈચ્છાથી કુરુવંશની રાજવંશી સ્ત્રીઓએ મહેલની આગાસી ઉપર જઈને પ્રેમ તથા શરમાલ મલકાતા મલકાતા ભગવાન ઉપર ફૂલો વરસાવ્યા. બરાબર. અહીંયા ગાડી એક વસ્તુ આવે છે સ્ત્રીઓ માટે, વધારે ડિટેલમાં નથી જવું કારણ કે સમય પણ આપણી પાસે ઓછો છે. તો અહીંયા ગાડી છે શું કે છે કે પ્રેમ તથા શરમથી મલકતા મલકાતા ભગવાન ઉપર ફૂલો વરસાવ્યા. બરાબર. તો અહીંયા પ્રભુપાદ એમના પરપટના અંદર લખે છે કે જે સ્ત્રી છે એનું ઘરેણું છે લજ્જા. બરાબર. તો એનું સૌથી સારું છે કુદરતી બક્ષિસ છે, એની સાથે રહેવું જોઈએ. અને લજ્જા છે એનાથી જ એની જે પુરુષ વર્ગ છે એના અંદર એની જે રિસ્પેક્ટ છે એનાથી જ થાય છે. એને એક એક્ઝામ્પલ પણ આપે છે કે કોઈ શેરીના અંદર કોઈ ભંગી સ્ત્રી છે અને એ પોતે રોજ શરમથી અને પોતે શું કહેવાય એટલા એનાથી એ કામ કરે છે તો એ રિસ્પેક્ટફુલ છે. જ્યારે બીજી એ જ શેરીની કોઈ વ્યક્તિ છે અને પોતે નગ્ન અવસ્થામાં કે પછી કોઈ પણ ગમે તેવા કપડા કેમ પહેરીને ફરે છે તો પણ એની કોઈ રિસ્પેક્ટ થતી નથી. માટે લજ્જા જે છે એ સ્ત્રીનું એ સારું એવું ઘરેણું છે, કુદરતની બક્ષિસ છે, એનો આપણે સારી રીતે ઉપયોગ કરવો જોઈએ. અને બીજું પણ પ્રભુપાદ તો કહે છે આના અંદર કે સ્ત્રી અને પુરુષ, સ્ત્રીને એક અગ્નિ સાથે સરખાવી છે અને પુરુષને એક માખણ સાથે સરખાવ્યા છે. તો માખણ અને અગ્નિ જયારે ભેગા થાય ત્યારે માખણને આગળ પીગળવું જ પડે. બરાબર. તો ઋષિમુનિઓ છે આપણા એ આપણને શું જ્ઞાન આપે છે કે આપણે આવા ખોટા મોહથી દૂર રહેવું જોઈએ. તો સ્ત્રીનું જે શરીર છે, બરાબર, તો સ્ત્રી શરીર જે શું છે ખોટો મોહ છે, એટલે આ ખોટા મોહથી દૂર રહેવું જોઈએ એવું પ્રભુપાદ એમના પરપટમાં કહે છે. પછી એટલે અહીંયા ગાડી જેટલી પણ સ્ત્રીઓ હતી, બરાબર, તો એક વસ્તુ હતી. તો એવું અહીંયા ગાડી આપણે એવું જોવા જઈએ કે અત્યારના જમાનાના અંદર હે ને ફેમિનિઝમ બહુ મોટી વસ્તુ છે
કે લોકો ખોટી રીતે ફેમિનિઝમ નો ફેલાવો કરે છે કે એકચ્યુઅલમાં ફેમિનિઝમ શું છે આપણને અહીંયાથી શીખવા મળે છે. તો ઘણા લોકો કહે છે કે જયારે અંગ્રેજો આયા એના પહેલા જયારે મુસ્લિમોનું રાજ હતું અને મુગલોનું, એ વખતે આપણી જે ઘૂંઘટ પ્રથા ને એ બધું ત્યાંથી એ લોકોએ ચાલુ કર્યું. એવું નથી, એના પહેલા પણ હતું. બરાબર, એક રિસ્પેક્ટ હતી. કેમ હતું એના પાછળનું સાયન્સ છે. તો તે સમયે મહાન યોદ્ધા અને નિદ્રા વિજેતા અર્જુન, કે જે પરમ પ્રિય પરમેશ્વરના ખાસ મિત્ર છે, તેમને રત્નજડિત હાથાવાળું અને મોતી તથા ઝાલરોથી ભરેલું છત્ર હાથમાં લીધું. આવી રીતે પોતે પણ ભગવાનના માનમાં અને ભગવાનની સેવાઓ એ લોકો કરે છે. તો ઉદ્ધવ તથા સાત્વિક શણગારેલા વીંઝણાથી ભગવાનને વાયુ દોડવા લાગ્યા અને બિછાવેલા ફૂલો ઉપર બેઠેલા ભગવાન મધુપતિએ તેમને રથ હાંકવાની આજ્ઞા આપી. અહીં તહીં એમ સંભળાતું હતું કે કૃષ્ણને માટે ઉચ્ચારાતા આ આશીર્વાદ યોગ્ય પણ ન હતા કે અયોગ્ય પણ ન હતા, કારણ કે તે બધા અત્યારે એક મનુષ્યનો ભાગ ભજવી રહેલા પરમેશ્વરને માટે હતા. બરાબર, તો આજુબાજુના લોકો આપણે એ વસ્તુ ઇમેજિન કરી શકીએ કે ભગવાન હવે રથમાં બેસે છે અને કે જે અર્જુન જે છે એક છત્રી લઈને ઉભા છે, પેલા લોકો ત્યાં આગળ પેલું વાયુ ને એવું ઢોળાવે છે, શરણાઈઓ બધું વાગે છે, સ્ત્રીઓ રાજમહેલ માંથી ઉપરથી જોવે છે એ લોકોને, અને ફૂલો વરસાવે છે. બધા જ ત્યાં આગળ ઉભા છે ભગવાનની વિદાય કરવા માટે. અને ત્યાં આજુબાજુના ઘણા બધા લોકો શું કરે છે, ત્યાં આગળ સ્વસ્તિ વચનો બોલે છે ને અહીંયા ઉચ્ચારતા આશીર્વાદ. તો શું કરે છે, સ્વસ્તિ વચન કેમ બોલવામાં આવે છે? તો સ્વસ્તિ વચન કોઈક જયારે જતું હોય તો એની શુભકામના માટે બોલવામાં આવે છે. તો અહીંયા આગળ એવું કે છે કે આ આશીર્વાદ યોગ્ય પણ ન હતા કે અયોગ્ય પણ ન હતા. કેમ? કારણ કે સ્વસ્તિ વચન કોના માટે? કોઈકની શુભકામના માટે. તો અહીંયા તો ભગવાન પોતે છે, તો ભગવાનની શુભકામનાની શું જરૂર પડે? બરાબર, તો એના માટે કહેવામાં આવે છે કે અહીંયા આગળ એ યોગ્ય ન હતા, પરંતુ યોગ્ય હતા પણ. કેમ? કારણ કે ભગવાન અહીંયા આગળ મનુષ્યની રીતે અહીંયા આગળ શું કરે છે, મનુષ્યનો ભાગ ભજવી રહ્યા છે. અહીંયા આગળ એમના માટે પરમેશ્વર હતા નહીં, એટલા માટે લોકો અહીંયા શું કરે છે, સ્વસ્તિ વચનો બોલે છે એમના સારા માટે. તો હવે શ્લોક 20 થી 31, હસ્તિનાપુરની સ્ત્રીઓ દ્વારા ભગવાનની સ્તુતિ. બરાબર, તો હસ્તિનાપુરની જેટલી પણ સ્ત્રીઓ છે એ અહીં આગળ એમને ખૂબ ઇમ્પોર્ટન્ટ આપ્યું છે આ શ્લોકો માટે, કારણ કે એ જયારે ભગવાનની સ્તુતિ કરે છે તો કેમ, તો એમના વિશે વાતો કરે છે. એકચ્યુઅલમાં એ મંત્રો જે એને વેદ મંત્રો સમાન ગણી છે. કેમ વેદ મંત્રો સમાન ગણી છે? કારણ કે મંત્રો શું કરે છે, તો એ ભગવાનની જ વાતો કરે છે. બરાબર, તો અહીં આગળ આ સ્ત્રીઓ છે પણ શું કરે છે, ભગવાનની વાતો કરે છે. તો મંત્ર છે એ પણ ભગવાનની વાતો કરે છે. તો જે મંત્ર છે, બરાબર, ભાષા એને એ ગૌણ નથી, હે ને, વિષય એ ગૌણ છે પરંતુ ભાષા એ ગૌણ નથી. તો વિષય કોણ છે? ભગવાન પોતે છે. એટલા માટે અહીંયા આગળ એને પણ મંત્ર તરીકે આપણે લીધું છે, એટલે જ એને સ્તુતિ તરીકે લીધું છે. બરાબર, વેદોના અંદર પણ એ જ વસ્તુ છે જે ભગવાનના ગુણગાન કરે છે, અને અહીંયા આગળ આ સ્ત્રીઓ છે એ પણ વાતો કરે છે, ભગવાનના ગુણગાન કરે છે. એટલા માટે અહીંયા આગળ આપણે એને વેદ મંત્રો કીધા છે. તો ઉત્તમ શ્લોક ભગવાનના દિવ્ય ગુણોના વિચારોમાં લીન થયેલી હસ્તિનાપુરના બધા મકાનો ઉપર ઉભી થયેલી રહેલી સ્ત્રીઓ તેમના વિશે વાતો કરવા લાગી. આ વાતો વેદ મંત્રો કરતા વધારે મનોહર હતી. બરાબર, તો વૈદિક મંત્રો આપણે જયારે જોઈએ છીએ તો એ પણ ભગવાન વિશેની વાતો કરે છે, પરંતુ અહીંયા આગળ સામે પોતાની સામે જોવે છે અને એ રીતે ભગવાનની વાતો કરે છે, તો એના કરતા પણ વધારે મનોહર લાગતી હતી. તેઓ કહેવા લાગી કે આપણે જેમને નિશ્ચિતપણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે યાદ કરીએ છીએ તેઓ આ રહ્યા. પ્રકૃતિના ગુણોની વ્યક્ત સૃષ્ટિની પહેલા તેઓ એકલા જ અસ્તિત્વ ધરાવતા હતા. પરમેશ્વર હોવાથી બધા જીવો રાત્રે સુતેલા હોય તેમ પોતાની સ્થગિત થઈ ગયેલી શક્તિઓ સહિત તેમનામાં વિલીન થઈ જાય છે. અહીંયા આગળ આપણને શેનું આપણે એ જોવા મળે છે ચર્ચા, તો આપણે ગોલોક ચાર્ટ આપણે ભણીએ છીએ. બરાબર, તો એના અંદર આપણે આવે છે મહાવિષ્ણુ, હે ને, તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે યાદ કરે છે. તો અહીંયા એ લોકો પણ એની જ વાત કરે છે. કોની? મહાવિષ્ણુની અહીંયા આગળ વાત થાય છે. તો મહાવિષ્ણુ શું કરે છે કે જયારે શ્વાસ લે છે, બરાબર, તો એક 100 વર્ષનું જયારે એમનું આયુષ્ય પૂરું થાય બ્રહ્માનું, હે ને, ત્યારે શું થાય છે, બીજા બ્રહ્માંડની ઉત્પત્તિ થાય છે. બરાબર, એ મતલબ એ બ્રહ્મા જતા રહે છે, એક પ્રલય આવે છે, હે ને. તો એ વખતે જયારે પ્રલય અને મહાવિનાશ આવે છે ત્યારે ભગવાન બધાને પોતાની અંદર સમાવી લે છે. અને જયારે પછી ફરીથી જયારે ભગવાન બધું પ્રકૃતિને પ્રકટ કરે છે ત્યારે બધાને પાછા બહાર કાઢે છે. તો જેટલો ટાઈમ આપણે ભગવાનની અંદર હોય છે ત્યારે આપણે શું હોઈએ છીએ? સુસુપ્ત અવસ્થામાં હોઈએ છીએ. બરાબર, અને જેવા ભગવાન બધી પ્રકૃતિનું ફરીથી નિર્માણ કરે છે ત્યારે આપણને ભગવાન પાછા આપણે ત્યાં હતા ત્યાં આપણને મૂકી દે છે. બરાબર, તો અહીંયા આગળ એવું કે છે કે પરમેશ્વર હોવાથી બધા જીવો રાત્રે સુતેલા હોય તેમ પોતાની સ્થગિત થઈ ગયેલી શક્તિઓ સહિત તેમનામાં
વિલીન થઈ જાય છે. અને તો સૃષ્ટિની વ્યક્ત સૃષ્ટિની પહેલા તેઓ એકલા જ અસ્તિત્વ ધરાવતા હતા. તો આપણે જોયું કે મહાવિષ્ણુ શ્રી કૃષ્ણમાંથી જ એક પૂર્ણ અંશ છે. શ્રી કૃષ્ણ પૂર્ણ અંશ છે. કોણ છે? મહાવિષ્ણુ છે. મહાવિષ્ણુના અંદરથી જ આ બધી વસ્તુનું સર્જન થાય છે, બરાબર. તો એમના રંધ્રોમાંથી તમામ બ્રહ્માંડ ઉત્પન્ન થાય છે અને બ્રહ્માંડ પણ પોતે વિસ્તાર થતો જાય છે, બરાબર. તો એવી જ રીતે તમામ જીવો છે અને પ્રકૃતિ છે, બધી જ વસ્તુ ભગવાનની જે શક્તિ છે, પરાપરા શક્તિ છે, બધી જ વસ્તુ અહીંયા આગળ આવે છે. અને જયારે પોતે અંદર લે છે શ્વાસ, ત્યારે આપણે બધા પાછા ભગવાનના અંદર જઈએ છીએ. અને જયારે ફરીથી એ ઉત્પન્ન કરે છે ત્યારે આપણે બધા ફરીથી બહાર આવે છે. અને સુસુપ્ત અવસ્થામાંથી ભગવાન આપણને જે જગ્યાએ ત્યાં હોય એવી રીતે આપણને ફરીથી મૂકે છે. જેમ કે આપણે રાત્રે ઊંઘતા હોય, બરાબર. તો રાત્રે ઊંઘી જાય તો પણ આપણે આજે રાત્રે ઊંઘતા પહેલા જે કામ કર્યું હોય બીજા દિવસે આપણને યાદ આવે છે, પરંતુ રાત્રે ઊંઘમાં એ વસ્તુ ભૂલી જાય છે. તો એ સુસુપ્ત અવસ્થા છે. તો એવી જ રીતે જયારે નિર્માણ થવાનું હોય એના પહેલા જયારે વિનાશ કરે છે ત્યારે ભગવાન આપણને એમના અંદર સુસુપ્ત અવસ્થામાં રાખે છે. અને જયારે આ બધું નિર્માણ થઈ જાય છે ત્યારે ભગવાન ફરીથી આપણને જે તે પરિસ્થિતિમાં મૂકી દે છે, બરાબર. તો સૃષ્ટિની પહેલા પણ તેઓ એકલા જ હતા એવું અહીંયા ગાડી કે છે. તો આ વસ્તુ આમની ક્યાંથી ખબર પડી, હે ને, કે આ લોકો ભગવાનની સ્તુતિ કરે છે, બરાબર. તો ક્યાંથી ખબર પડી? તો એ લોકોએ નક્કી કોઈ વૈષ્ણવ, કોઈ ભક્ત પાસેથી એમને સાંભળેલું, એમનું જ્ઞાન ત્યાંથી હોવું જોઈએ. તો પરમેશ્વરે ફરીથી પોતાના અંશોને અર્થાત જીવોને નામ તથા રૂપ આપવા ઈચ્છીને તેમને ભૌતિક પ્રકૃતિના માર્ગદર્શનમાં મૂક્યા. તેમની પોતાની શક્તિ વડે ભૌતિક પ્રકૃતિ પુનઃ સર્જનની શક્તિ મેળવે છે, બરાબર. તો એકવાર તો વિનાશ થઈ ગયો, આપણે ભગવાનના અંદર જતા રહ્યા, પછી શું કરે છે? આપણે આ અંશોને કેમ ફરીથી અહીંયા ગાડી મોકલે છે? કારણ કે આપણને એવી ઈચ્છા છે, બરાબર. અહીંયા ગાડી બે વસ્તુનું એ કરે છે. તો એક નિત્યબદ્ધ જીવ છે અને એક નિત્ય મુક્ત જીવ છે, બરાબર. તો નિત્ય મુક્ત જીવ શું છે? તો એ તો હંમેશા ખાલી ભગવાનની ભક્તિમાં જ લીન હોય છે. એને દુન્વયી વસ્તુઓ સાથે કોઈ લેવા દેવા હોતા નથી, ખાલી ભગવાનની સેવા જ કરે છે. તો એ નિત્ય મુક્ત જીવ છે, જે ભગવાનને આશ્રિત છે, ભગવાનને ચરણ આશ્રિત છે. જયારે આપણે નિત્યબદ્ધ જે છે એ માયાદેવીના આશ્રિત છે. તો માયાદેવીના આશ્રિત આપણે શું કરીએ છીએ? તો અહીંયા આપણી જેટલી પણ વસ્તુ છે, આપણી જેટલી ઈચ્છાઓ છે એ આપણે આગળ ને આગળ વધારીએ છીએ, બરાબર. અને એ ઈચ્છાઓ ભોગવવાના અંદર આપણે કર્મો કરીએ છીએ અને ફરીથી ને ફરીથી આપણે અહીંયા આગળ જન્મ અને મૃત્યુમાં પાછા પુનઃ સર્જનની આપણે આ શક્તિ શું કહેવાય, ફરીથી આપણે અહીંયા આગળ એ કર્યા કરીએ છીએ, બરાબર. પરંતુ આપણું કામ શું છે? ભગવાનની પાસે જવાનું. તેમની પોતાની શક્તિ વડે ભૌતિક પ્રકૃતિ પુનઃ સર્જનની શક્તિ મેળવે છે. તો અહીંયા ભૌતિક પ્રકૃતિ પણ ક્યારે બધું તો વિનાશ થઈ જાય છે, બરાબર. પરંતુ ભગવાનની પોતાની શક્તિ છે એના વડે જે પુનઃ પ્રાપ્ત થાય છે, પુનઃ સર્જન થાય છે. તો આ સ્ત્રીઓના સંતાનો પ્રદ્યુમ્ન, સાંબ, અંબ વગેરે શિશુપાળની સરદારી નીચેના અનેક શક્તિશાળી રાજાઓને હરાવીને તેઓ સ્વયંવરમાંથી રૂકમણી, સત્યભામા અને જાંબવંત જેવી રાણીઓનું અપહરણ કરીને લાવ્યા હતા. અને ભૌમાસુર તથા તેના હજારો સહાયકોને મારી નાખીને બીજી સ્ત્રીઓ પણ તેઓ લઈ આવ્યા હતા. આ બધી સ્ત્રીઓ ધન્ય હતી, બરાબર. અહીંયા ગાડી આ બધી વાતો કોણ કરી રહી છે? ત્યાંની હસ્તિનાપુરની સ્ત્રીઓ કરી રહી છે. આર્ય નારીઓ આ બધી વાતો કરી રહી છે કે ભગવાન કેવા છે. તો જયારે સૃષ્ટિ નું સર્જન થયું એના પહેલા પણ હતા, એના પછી પણ ભગવાન છે. સર્જન પણ ભગવાનની શક્તિ વડે થાય છે. હવે એવું કે છે કે ત્યાં દ્વારકાના અંદર એમની જે રાણીઓ છે, એમના સંતાનો છે, બરાબર. તો એ બધા કેવા ધન્ય છે? કેમ એવું કીધું એના અંદર, બરાબર. તો શિશુપાલ જે હતો, બરાબર, એને મારીને કઈ રાણીને લાવ્યા હતા? હરે કૃષ્ણ. શિશુપાલનો વધ રૂકમણી, બરાબર. હા, બરાબર. અહીંયા લખેલું જ છે. તો રૂકમણી જે છે, તો એનો એમનો પહેલા શું હતું? સ્વયંવર રાખવામાં આવતો હતા, બરાબર. તો સ્વયંવરના અંદર બધા રાજાઓને બોલાવવામાં આવે. તો હવે અહીંયા ગાડી જે રૂકમણી હતા એમના પિતાની ઈચ્છા હતી કે કૃષ્ણની સાથે લગ્ન કરે, અને એમના ભાઈ હતા એમની એવી ઈચ્છા હતી કે રૂકમણીના લગ્ન શેની સાથે થાય? શિશુપાલ સાથે થાય. તો શિશુપાલ અને કૃષ્ણ એ તો બંને એમ પણ શું કહેવાય, સગા જ હતા, બરાબર. તો એ લોકોની વચ્ચે યુદ્ધ થયું અને પછી ભગવાન જે રૂકમણીને છે એ પોતે સ્વયંવર કરીને ત્યાંથી લાવ્યા. અને તો એવી જ રીતે બીજી બધી પણ રાણીઓ, અને બીજી 16,000. તો 16,000 કેવી રીતે થાય? તો ભૌમાસુર નામનો રાક્ષસ હતો, એને બધા આ લોકોના ભોગ ભોગવવા માટે
બધાને અલગ અલગ જગ્યાએથી કેદ કરીને રાખ્યા હતા. તો એ લોકોએ આર્ત ભાવે ભગવાનની પ્રાર્થના કરી. જેટલી પણ 16,000 યુવતીઓ છે એ લોકોએ ભગવાનને પ્રાર્થના કરી અને એ ભગવાન સાંભળી અને ત્યાં ભગવાન એમને છુટકારો આપે છે અને ભૌમાસુરનો વધ કરી અને પાછા લાવે છે. હવે એ લોકોને પાછા જયારે મૂકવાના હોય ત્યારે આપણને પણ ખબર છે કે સ્ત્રીઓનું તો એક વખત કોઈ એનું હરણ કરી જાય કે કઈ થઈ જાય તો પાછું એ ક્યાંય ની રહે નહીં. બરાબર, એના ઘરે પણ એ ના રહી શકે કે એને કોઈ પરણે પણ નહીં. કારણ કે એ લોકો અને શું કહે પતિતા કહેવાય. બરાબર, તો આવા પતિતાને હવે કોણ અપનાવે? તો એમ કરીને ભગવાન આ ભક્તોને બરાબર તો એના માટે પોતાની રાણી બનાવે છે 16,000 ને. અને પોતાની રાણીને એવું પણ નહીં કે આવું બધું જેટલું પણ સુખ હોય છે એ બધું એમને પ્રોવાઈડ કરે છે. તો અહીંયા ગાડી આપણે એ જાણી શકીએ કે ભગવાન પોતાના ભક્ત માટે હે ને એ બધી જ વસ્તુ કરે છે. તો ભક્ત ભલે ગમે તેટલો પતિત હોય કે પછી વ્યક્તિ આપણે ગમે તેટલી કઈ પણ વસ્તુ આપણે ખરાબ કરવી હોય પરંતુ ભગવાનની ભક્તિ જો આપણે આગળ કરીએ તો ભગવાન આપણને થોડાક પણ નથી રહેવા દેતા અને આપણા માટે હંમેશા આવી જ જાય છે. બરાબર, એ પછી કોઈ પણ કુળ ના હોય કે કોઈ પણ જાતિ ના હોય, કોઈ પણ હોય એને કોઈ સુંદર હોય કે ના સુંદર હોય, બધા માટે ભગવાન કેવા છે? આવી જ જાય છે. તો આ બધી સ્ત્રીઓએ એટલે અહીંયા આગળ એ કે છે કે એ લોકો કેટલા ધન્ય હશે કે ભગવાનનું પોતાનું એ લોકોને વ્યક્તિગત ભગવાન મળ્યા છે. બરાબર, તો આ બધી સ્ત્રીઓએ પોતાનું વ્યક્તિત્વ ન હોવા છતાં તથા પોતે પવિત્ર ન હોવા છતાં તેમના જીવનને ઘણું ભવ્ય બનાવ્યું હતું. તેમના પતિ કમળનયન પરમેશ્વર તેમને ઘરે એકલી મૂકીને કદી જતા નહીં. તેઓ તેમની કિંમતી ભેટ સોગાદો આપીને હંમેશા રાજી કરતા. બરાબર, તો અહીંયા આગળ એ છે કે કેવી છે કે પતિત બરાબર પોતાનું વ્યક્તિત્વ ન હોવા છતાં પોતે પવિત્ર ન હોવા છતાં તો આપણા શાસ્ત્રોના અંદર કીધું છે બરાબર કે સ્ત્રી જે છે એને એ પવિત્ર નથી હોતા. બરાબર, તો સ્ત્રીઓ માટે પણ જયારે એ પવિત્ર નથી અને બીજી પ્રભુપાદે એમના તાત્પર્યમાં ઘણી બધી જાતિ ને બધું પણ આપ્યું છે એને વૈશ્ય છે, શુદ્ર અને નારી, આ ત્રણેય વસ્તુ પવિત્ર નથી હોતી. અને તેમ છતાં ભગવાન અહીંયા ગાડી નથી જોતા કે આ પવિત્ર છે કે અપવિત્ર છે. ભગવાન ખાલી ને ખાલી એમનો ભાવ જોવે છે, ભક્તિ જોવે છે અને ભગવાન એમના માટે બધું જ પોતે આપી દેવા માટે હંમેશા તત્પર હોય છે. બરાબર, તો અહીંયા એ કે છે કે ક્યારેય એમને એકલી મૂકીને કદી જતા નહીં. અને આપણને ખબર છે કે ભગવાન જે છે એ પોતે કેવા છે? બધા જ જેટલા 16,108 રાણી છે બધાના પોતાના અલગ અલગ કૃષ્ણ હતા હે ને, બધાના અલગ અલગ હતા. એવું નહીં કે એક જ કૃષ્ણ છે. અત્યારે જો ભૌતિક વ્યક્તિ એવું વિચારે કે મારે કૃષ્ણ જેવું કરવું છે, અનુકરણ આપણે કરી શકીએ? ના કરી શકીએ. બરાબર, તો 16,108 રાણી એવું આપણે ના કરી શકીએ. 16,108 રાણીને દરેકને પાછા 10 પુત્ર અને એ દરેક 10 પુત્રને પોતાના પિતા જેટલા પુત્ર, એટલે આમ જોવા જઈએ ને તો આખું ટોટલ શ્રી કૃષ્ણનું ફેમિલી 1 કરોડ જેટલું હતું. ખાલી એક કુટુંબ બરાબર 1 કરોડના વ્યક્તિઓ હતા શ્રી કૃષ્ણના કુટુંબના અંદર. તો એવું ભૌતિક વ્યક્તિઓથી આ બધી વસ્તુ થઈ શકે એમ નથી. એક સાથે બધાનું પાણી ગ્રહણ કરવું 16,000 કન્યાઓનું એ કોઈનાથી પોસિબલ નથી. બરાબર, તો રાજધાની હસ્તિનાપુરની સ્ત્રીઓ જયારે આવી રીતે તેમને અભિનંદન આપીને તેમની વાતો કરતી હતી ત્યારે ભગવાને સ્મિત વદને તેમના અભિનંદન સ્વીકાર્યા અને તેમના તરફ એક કૃપા દ્રષ્ટિ કરીને તેઓ નગરમાંથી ચાલી નીકળ્યા. પછી શ્લોક હવે 32 થી 36 ના અંદર કે ભગવાનની શ્રી કૃષ્ણની દ્વારકા સુધીની યાત્રા. બરાબર, તો આગળ આપણે જોયું કે પતિત હે ને ગમે તેટલા પતિત હોય તો પણ ભગવાન એમને ત્યાં પોતાના રાજ્યમાં પણ એમને સ્થાન આપે છે. બરાબર ને, તો આપણે નારદ મુનિ છે તો નારદ મુનિ નું આપણે જોઈએ, બધાને ખબર જ છે એમની કથા હે ને કે પણ પોતે દાસી પુત્ર હતા અને વૈષ્ણવોની સેવા કરીને ઉચ્ચ પદ અત્યારે પરમ વૈષ્ણવનું એમને પદ મેળવ્યું. બરાબર, ભગવાનના ભક્ત થયા તો એમને ભગવાનના ત્યાં પણ એમને જગ્યા મળી. તો એવું છે કે કોઈ પણ વ્યક્તિ હોય જો ભગવાનની સારી રીતે ભક્તિ કરે અને વૈષ્ણવોના સંઘમાં આવીને શ્રવણ કરીને અને જે રીતે આચાર્યો આપણને કહે છે એ રીતે જો આપણે ભક્તિ કરીએ તો આપણને અવશ્ય ભગવાન પ્રાપ્ત થાય છે. ભગવાનને ઈચ્છા છે કે દરેક જીવ મારી ભક્તિ કરે અને દરેક જીવ મારી પાસે આવે. તો હવે અહીંયા ગાડી વાત કરે છે કે પોતે કોઈના દુશ્મન ન હોવા છતાં મહારાજ યુધિષ્ઠિરે પોતાની ચતુરંગી એટલે કે હયદળ, ગજદળ, રથદળ અને પાયદળ સેનાને અસુરોના શત્રુ ભગવાન કૃષ્ણની સાથે મોકલી દુશ્મનોના કારણે અને ભગવાન તરફના સ્નેહ ભાવને લીધે મહારાજે એમ કર્યું. બરાબર, તો અહીંયા ગાડી કીધું કે હયદળ એટલે કે ઘોડાવાળી, પછી ગજદળ એટલે કે હાથીવાળી, રથદળ એટલે કે બધા રથોવાળી અને
બીજી છે પાયદળ, બરાબર, કે સૈનિકો જે પેદલ ચાલે છે એ લોકો, હે ને. તો એ બધી એવી સેનાઓ એમની સાથે મોકલી. કેમ? ભગવાનને રક્ષણની જરૂર હતી? નહીં, ભગવાનને રક્ષણની જરૂર નથી, પરંતુ અહીંયા ગાડી શું હતી? પોતાના ભગવાન જે કૃષ્ણ છે, બરાબર, એની ચિંતા હતી કઈક, હે ને. પોતાના એવો ભાવ હતો એમને, બરાબર. તો એમને કોઈ ભગવાનના કોઈ દુશ્મન નથી, તેમ છતાં એમને આ મોકલી, કારણ કે ભગવાન તરફનો તેમનો સ્નેહ ભાવ હતો એટલા માટે. તો હવે ભગવાન કૃષ્ણ માટેના પ્રબળ સ્નેહને લીધે કુરુવંશજ પાંડવો ઘણે દૂર સુધી વિદાય આપવા માટે તેમને સાથે ગયા. ભાવિ વિરહના ખ્યાલથી તેઓ અત્યંત વ્યાકુળ બની ગયા હતા, અને તેમ છતાં ભગવાનને તેમને ઘરે પાછા જવા માટે સમજાવ્યા, અને તેઓ પોતાના પ્રિય સાથીઓ સાથે દ્વારકા તરફ આગળ વધ્યા. આપણે જો ને, આપણા પ્રિય વ્યક્તિ હોય તો એની વિદાય કરવા માટે આપણે ઘણા બધા હોય છે તો થોડેક દૂર સુધી જઈએ છીએ, બરાબર. અત્યારે તો કન્યાની વિદાય કરે છે ત્યારે ગામના પાદર સુધી કે ઘરના થોડાક સોસાયટીની બહાર સુધી, ગેટ સુધી આપણે એવી રીતે જઈએ છીએ. તો અહીંયા ગાડી ભગવાન કૃષ્ણની જયારે વિદાય થતી હતી ત્યારે જે કુરુવંશના જે પાંડવો છે એ દૂર દૂર સુધી હજી તો શું કહેવાય, હજી જા જ કરે છે, બરાબર. જો ભગવાન એમને રોકતા ના તો એ સાથે સાથે ત્યાં પણ જતા રહેતા, એવું મને લાગે છે આ વાત પરથી, બરાબર. એવું નથી, પરંતુ શું કે છે કે ભગવાને પછી ત્યાંથી રોક્યા કે હવે તમે પાછા જાઓ, બરાબર. ભાવિ વિરહના ખ્યાલથી અત્યંત વ્યાકુળ બની ગયા હતા, તેમ છતાં ભગવાને તેમને ઘરે જવા માટે પાછા સમજાવ્યા હતા. એટલે સમજાય એટલે પાછા એ લોકો ફરીથી આવ્યા અને દ્વારકા તરફ ભગવાન આગળ વધ્યા. હવે હે શૌનક, પછી ભગવાન પુરુ, જંગલ, પાંચાલ, સુરસેન, યમુના તટ પ્રદેશ, બ્રહ્માવર્ત, કુરુક્ષેત્ર, મત્સ્ય, સારસ્વત, મરુભૂમિ અને ઓછા પાણીની ભૂમિ તરફ આગળ વધ્યા. આ પ્રદેશોને પાર કરીને ધીમે ધીમે તેઓ સોવીર અને આબીર પ્રદેશોમાં પહોંચ્યા. પછી છેવટે તેમની પશ્ચિમે દ્વારકા પહોંચ્યા. આ પહેલાના રાજ્યોના નામ છે. અત્યારે આપણે જોઈએ તો પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, ગુજરાત, એ બાજુ થઈ, રાજસ્થાન, ગુજરાત, એ બાજુ થઈને ભગવાન દ્વારકા તરફ આગળ વધ્યા, એવું કહેવામાં આવે છે. તો હવે આ પ્રદેશોમાંથી યાત્રા કરતી વખતે વિવિધ ભેટ સોગાદોથી તેમનું સ્વાગત પૂજન થયું હતું. સંધ્યા કાળે ભગવાન સંધ્યા વંદન માટે યાત્રા થંભાવી દેતા હતા. સૂર્યાસ્ત પછી નિયમિત રીતે આમ કરવામાં આવતું હતું, બરાબર. તો આપણે જોઈએ છે તો ભગવાન પોતે પણ શું કરતા કે જ્યારે એ જતા હતા ત્યારે રોજ નિત્ય સંધ્યા કરવા માટે શું કરતા હતા? રથને ત્યાં થંભાવી દેતા. હવે ભગવાન કેમ સંધ્યા કરે છે, બરાબર? તો ભગવાન સંધ્યા ના કરે તો ના ચાલે, તો પોતે ભગવાન છે. આપણે સંધ્યા કોના માટે કરીએ છીએ? ભગવાન માટે જ કરીએ છીએ ને. પરંતુ ભગવાન અહીંયા આગળ આપણને શીખવે છે, ભગવાનનો આ જે નિત્યક્રમ, એમનો જે ડેલી રૂટીન છે, રોજ સવારે વહેલા ઉઠવું, સૂર્યને પાણી અર્પણ કરવું, પછી ગમે ત્યારે હોય, પરંતુ એ સંધ્યા ક્યારેય પણ ચૂકતા નથી. તો આપણે પણ ભગવાનને આ વસ્તુ અનુસરવા જેવી છે, બરાબર. ભગવાનની દરેક વસ્તુ અનુસરવા જેવી હોતી નથી. 16,108 રાણી આપણે રાખી શકતા નથી, બરાબર. ભગવાન જેમ કે રામ હતા, દરેક અવતારમાં ભગવાન મનુષ્ય જેવું કામ કરે છે, પરંતુ એ મનુષ્ય હોતા નથી, એટલે અમાનવીય વસ્તુઓ પણ ભગવાન કરે છે. જેમ કે રામ હતા, બરાબર. તો રામે પાણીના અંદર સેતુ બનાવ્યો અને રાવણનો વધ કર્યો, તે આપણે કરી શકતા નથી. ભગવાન કૃષ્ણ છે, એમને પોતાની ટચલી આંગળી ઉપર ગિરિરાજને ધારણ કર્યા હતા, જે આપણે કરી શકતા નથી, બરાબર. તો એમને ઘણા બધા અસુરોનો વધ કર્યો હતો, એ આપણે કરી શકતા નથી. પરંતુ ભગવાન શું કરે છે? જે આપણે કરી શકીએ, તો સંધ્યા કરે છે, રોજ સવારે ઉઠે છે, બરાબર, દાન કરે છે, સૂર્યને પાણી અર્પણ કરે છે. તો એ બધી વસ્તુઓ છે જે આપણે ભગવાન પાસેથી એમનેથી અનુસરવા જેવી છે, બરાબર. તો અહીંયા ગાડી પ્રભુપાદ એમના તાત્પર્યમાં લખે છે કે આ બધી વસ્તુ આપણે ભગવાન તરફથી શું કરવી છે? અનુસરવા જેવી છે. અને બીજી બધી આપણે ભગવાન નથી બનવાનું. તો ભગવાન ટચલી આંગળી પર ગિરિરાજ ધારણ કરે, આપણાથી એ વસ્તુ થઈ શકે નહીં. અને જેટલી જગ્યાએ પણ ત્યાં આગળ જાય છે, બરાબર, ત્યારે દરેક વ્યક્તિઓ જ્યાં જાય છે તેઓ ભેટ સોગાદોથી તેમનું સ્વાગત અને પૂજન કરે છે, બરાબર. તો અહીંયા ગાડી આપણું